આ એક એવું વેજીટેબલ છે કે જો તેમાં પૂરતા પ્રમાણમાં મસાલા એડ ના કરવામાં આવે તો તેને ખાવાની મજા નથી આવતી. हेलो फ्रेंड्स, वेलकम टू अवर चैनल फुर्सत में कुछ पल जिंदगी के. फ्रेंड्स, ગુવાર એટલે કે ક્લસ્ટર બીન્સ એક એવું વેજીટેબલ છે કે જો તેમાં પૂરતા પ્રમાણમાં મસાલા એડ કરવામાં ન આવે તો તેને ખાવાની મજા નથી આવતી. તો ફ્રેન્ડ્સ, આજે હું આપની સાથે શેર કરીશ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બનતા ગુજરાત અને રાજસ્થાનના ફેમસ ગુવાર ઢોકળીના શાકની રેસીપીને. પરંતુ એ પહેલાં જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો તેને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરીને તેમાં ઓલ સિલેક્ટ કરવાનું ના ભૂલતા, જેથી કરીને અમારી ચેનલના અપડેટ્સ તમને સૌથી પહેલાં મળી રહે. અને જો તમને અમારો વિડીયો પસંદ પડે તો તેને લાઇક કરવાનું, શેર કરવાનું અને નીચે કમેન્ટ बॉक्स में कमेंट करना ना भूलता, क्योंकि केयर करते जाओ, शेयर करते जाओ, जिंदगी बहुत ही खूबसूरत है. ગુવાર ઢોકળીનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવી લઈએ. જેના માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે હાફ કપ ઘઉંનો લોટ લઈ લેશું. ત્યારબાદ તેમાં હાફ કપ ચણાનો લોટ એડ કરી દેશું. અને અહીંયા તમે એકલો ઘઉંનો લોટ અથવા તો એકલો ચણાનો લોટ લઈને પણ ઢોકળી બનાવી શકો છો. ત્યારબાદ તેમાં પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન નમક એડ કરી દઈશું, જે તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. 1/4 ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. 1/4 ટીસ્પૂન અજમો, જેને આ રીતે હાથેથી થોડો વાટીને એડ કરી દઈશું. એક ટેબલસ્પૂન તેલ એડ કરી દઈશું. અને લાસ્ટમાં 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા એડ કરી દઈશું, જેથી કરીને ઢોકળી છે એકદમ જ સરસ સોફ્ટ બને. અને આ બધું પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે ઢોકળીનો લોટ બાંધી લેશું. અને આ જે લોટ છે એને આપણે જે પૂરીનો લોટ બાંધીએ તેના કરતાં થોડો સોફ્ટ બનાવવાનો છે, પણ એકદમ જ રોટલી જેટલો સોફ્ટ નથી બનાવવાનો. આ રીતનો આપણે એકદમ હાર્ડ પણ નહીં અને એકદમ સોફ્ટ પણ નહીં એવો ઢોકળી માટેનો લોટ બનાવવાનો છે. અને હવે આમાંથી આપણે અડધો લોટ લઈ અને તેને આ રીતે રોલ કરી દઈશું. અને ત્યારબાદ તેમાંથી નાની નાની સાઈઝના લુવા બનાવી લઈશું. અને આ રીતે આપણે બાકીના લોટમાંથી પણ લુવા બનાવી લઈશું. અને ત્યારબાદ આ લુવાને આ રીતે હથેળી વચ્ચે પ્રેસ કરી તેમાંથી આ રીતની ફ્લેટ ઢોકળી બનાવી દઈશું. અને આ જે ઢોકળી છે એને આપણે એકદમ જ જાડી નહીં બનાવીએ, જેથી કરીને તે ઇઝીલી ચડી જાય, કાચી ના રહે. અને ત્યારબાદ મેં અહીંયા 250 ગ્રામ જેટલો ગુવાર લઈ લીધો છે અને તેને પાણીથી ધોઈને સરસ રીતે સાફ કરી લીધો છે. અને ત્યારબાદ આ ગુવારના ઉપરના અને નીચેના ભાગને કટ કરી અને તેને મેં આ રીતે 2 પીસીસમાં કટ કરી લીધા છે. તો હવે આપણે શાક માટેનો વઘાર કરી લઈએ. જેના માટે પ્રેશર કુકરમાં આપણે 4 થી 5 ટેબલસ્પૂન તેલ લઈ લેશું. અને તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં હાફ ટીસ્પૂન રાઈ એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન જીરું એડ કરી દઈશું. 2 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. અને પિંચ ઓફ હિંગ એડ કરી દઈશું. અને આ ઉપરાંત તમે આમાં 1/4 ટીસ્પૂન જેટલો અજમો પણ એડ કરી શકો છો. અને રાઈ થોડી ફૂટવા લાગે એટલે આપણે તેમાં 1 ટેબલસ્પૂન વાટેલું લસણ એડ કરી દઈશું. અને તેને 1 મિનિટ માટે સાંતળી લેશું, જેથી કરીને શાકમાં લસણનો કાચો ટેસ્ટ ના આવે. અને જો તમે લસણ ના ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. અને ગેસની ફ્લેમને અહીંયા આપણે લો રાખશું, જેથી કરીને લસણ છે બળી ન જાય. અને ત્યારબાદ આપણે તેમાં કટ કરેલા ગુવારને એડ કરી દઈશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. હાફ ટીસ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જે તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું લઈ શકો છો. અને 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈશું, જેથી શાકનો કલર છે ખૂબ જ સરસ આવે છે. અને લાસ્ટમાં તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. અને આ બધું આપણે સરસ રીતે મિક્સ કરીને ગુવારને 1 થી 2 મિનિટ માટે સાંતળી લેશું,
જેથી કરીને આ બધા મસાલા છે એ ગુવારમાં સરસ કોટ થઈ જાય અને તેનો સરસ ટેસ્ટ આવી જાય. 2 મિનિટ માટે આ રીતે ગુવારને સાંતળ્યા બાદ આપણે તેમાં 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેમાં એક બોઇલ લઈ લેશું. અને જો તમારે શાકની અંદર રસો વધારે જોતો હોય તો તમારે પાણી થોડું વધારે એડ કરવાનું થશે. પાણીમાં સરસ બોઇલ આવી ગયો છે તો હવે આપણે તેમાં આ પ્રિપેર કરેલી ઢોકળી એડ કરી દઈશું અને ત્યારબાદ હળવા હાથે તેને મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે 3 થી 4 વિસલ વગાડી લેશું. 4 વિસલ વાગી ગઈ છે અને પ્રેશર કુકરમાંથી બધું પ્રેશર પણ નીકળી ગયું છે. તો હવે આપણે પ્રેશર કુકરને ખોલી લેશું અને લાસ્ટમાં તેમાં સમારેલી કોથમીર એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગુવાર ઢોકળીનું શાક. તો આ શાકની રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો અને તમને તેનો ટેસ્ટ કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. હું મયુરી સોઢા અહીં સાઇન ઓફ કરીશ. ફરી આપને મળીશ એક નવા એપિસોડમાં એક નવી વાનગી સાથે. ટિલ ધેન કેર કરતે જાઓ, શેર કરતે જાઓ, ક્યોંકि જિંદગી ખૂબસૂરત હૈ.